गुड मॉर्निंग विद्यार्थी मित्रों, नमस्ते, जय श्री कृष्ण। समग्रलक्षी अर्थशास्त्रना सिद्धांतों में आपणे आजे महत्वना एक सिद्धांतनी चर्चा करवा जई रह्या छीए। त्यारे सौ प्रथम आपणे अर्थशास्त्र सिद्धांत अने समग्रलक्षी अर्थशास्त्र विषे समझूती मेळवीशुं। अर्थशास्त्र एटले विश्वमां बनती तमाम आर्थिक घटनाओनो व्यवस्थित रीते तर्कबद्ध रीते पद्धतिसरनो अभ्यास करतुं शास्त्र। अर्थशास्त्रना कार्यक्षेत्रमां नाणा अने अर्थ साथे संकळायेली तमाम बाबतोनो उपभोग, उत्पादन, विनिमय, वेचणी राष्ट्रीय अर्थविज्ञानना विभागो तळે अभ्यास करवामां आवे छे। मानवी समक्ष कुटुंबनी दृष्टि आपणे जोईए, कोई एक व्यक्तिनी दृष्टिए, कुटुंबनी दृष्टिए, प्रदेश, देश, विश्वनी दृष्टिए आपणे जोईए तो एनी पासे जे अमर्यादित जरूरियातो छे एनी तुलनामां वैकल्पिक उपयोगों धरावता सीमित साधनों एना संदर्भों में अपनी समक्ष जे महत्वनी समस्याओं ने परिस्थिति जे ऊभी थाय छे एमां महत्तम लाभ कई रीते प्राप्त थाय ए अंगेनुं अर्थशास्त्र आपणने मार्गदर्शन आपे छे। मित्रों, सिद्धांत एटले आपणे जोईए तो कोईपण शास्त्र में सिद्धांत एटले टू वेरिएबल्स, बे चलराशिओ के बे परिबड़ों वच्चेनो कार्यकारणनो फंक्शनल रिलेशनशिप, कार्यकारणनो संबंध समझावतु विधान एटले सिद्धांत। तो आम सिद्धांत में कोईपण बे परिबड़ों वच्चेनो कार्यकारणनो कारण अने परिणाम वच्चेनो संबंध तपासवामां आवे छे। एटले मित्रों, आपणे कोईपण सिद्धांत समझवो होय तो सौ प्रथम बे बाबतोने ख्याल में राखवी जोईए। एक, कि आ सिद्धांत में कया बे परिबड़ों की चर्चा करवामां आवी छे, अने बीजू ए कि आ बंने परिबड़ों वच्चे कार्यकारणनो कारण अने परिणामनो केवो संबंध स्थापित करेलो छे। हवे आपणे समग्रलक्षी अर्थशास्त्र विषे पण थोड़ूक जोईए तो कोई एक व्यक्ति, कोई एक पेढ़ी, कोई एक उद्योगनी आर्थिक वर्तणूकनो नहीं, परंतु समग्र अर्थतंत्रनी बधी ज व्यक्तिओ, बधा ज ग्राहको, बधी ज पेढ़ीओ एमनी आर्थिक वर्तणूकनो अभ्यास समग्रलक्षी अर्थशास्त्रमां करवामां आवे छे। कुल मांग, कुल उत्पादन, कुल रोजगारी, कुल मूडीरोकाण, कुल बचत, आ रीते समग्रलक्षी अर्थतंत्रमां समग्रलक्षी दृष्टिकोणथी जे आर्थिक वर्तणूक तपासવામાં આવે છે। મિત્રો, સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં આપણે આજે એક મહત્વના સિદ્ધાંતની સમજૂતી મેળવવાના છીએ। ત્યારે વિશ્વમાં આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ અને એવી જ પરિસ્થિતિ 1929માં 20મી સદીમાં વિશ્વમાં મહામંદીની જે સમસ્યા ઊભી થયેલી, વિશ્વ કક્ષાની આ મહામંદીની ગંભીર સમસ્યાએ સમગ્ર દેશના, વિશ્વના જુદા જુદા દેશોના અર્થતંત્રને અસ્તવ્યસ્ત કરી નાખ્યું। ત્યારે એની સૌથી વધુ ખાસ કરીને ગંભીર અસર વિકસિત અર્થતંત્ર ઉપર પડેલી જોવા મળે છે, અને તેથી સમગ્ર વિશ્વના જુદા જુદા ચિંતકો, તજજ્ઞો, અર્થશાસ્ત્રીઓ, રાજનીતિજ્ઞો આ સમસ્યામાંથી અર્થતંત્રને કઈ રીતે બહાર લાવવું એ માટેના ભરપૂર પ્રયાસો એમણે કર્યા, અને આ ગંભીર સમસ્યાના ઉકેલો શોધવામાં તેઓ સફળ પુરવાર થયા નહીં, ટૂંકા પડ્યા। વિશ્વ મંદીએ, વિશ્વકક્ષાની આ મહામંદીની ગંભીર અસરોને પરિણામે જે મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થઈ એમાંથી માર્ગ કઈ રીતે કાઢવો, અર્થવ્યવસ્થાને બહાર કઈ રીતે લાવવી, તો એ ખૂબ જ મુશ્કેલ થઈ પડ્યું। ત્યારે એવા કપરા સમયમાં ખાસ કરીને બ્રિટનના અર્થશાસ્ત્રી જ્હોન મેનાર્ડ કેન્સ એમણે આ મુશ્કેલ સમસ્યામાંથી અર્થતંત્રને બહાર કઈ રીતે લાવવું એનું બીડું ઝડપ્યું, અને આ સમસ્યાનો ઉકેલ દર્શાવતા એમણે જણાવ્યું કે આ સમસ્યાનું મૂળ કારણ અસરકારક માંગમાં જે ઘટાડો થઈ રહ્યો છે તે છે। અસરકારક માંગ ઘટવાને પરિણામે અર્થતંત્રમાં ઉત્પાદન, રોજગારીની પણ સમસ્યા ઊભી થઈ છે, અને આ મહામંદીની વિકટ સમસ્યામાંથી અર્થતંત્રને બહાર કઈ રીતે લાવવું એ માટે એમણે કહ્યું કે અસરકારક માંગ વધારવી જોઈએ। તો મિત્રો, આજે આપણે અસરકારક માંગના સિદ્ધાંત વિશે સમજીએ, અને કેન્સના અસરકારક માંગના સિદ્ધાંતને જો બરાબર સમજવો હોય તો સૌ પ્રથમ આપણે કેન્સના અર્થશાસ્ત્ર વિશે સમજૂતી મેળવવી જરૂરી બની રહે છે। એટલે આપણે સૌ પ્રથમ કેન્સના અર્થશાસ્ત્ર વિશે ટૂંકમાં પરિચય મેળવીએ।
समग्र अर्थतंत्र में उत्पादन रोजगारी की सपाटी केवी रीते नक्की थाय छे ते बाबत में बे प्रकार की विचारसरणी जोवा मळे छे। एक विचारसरणी प्रशिष्ट अर्थशास्त्रीओए रजू करी, ज्यारे बीजा प्रकार की विचारसरणी रजू करनार अर्थशास्त्री जेम केन्स। केन्सनी विचारसरणी ए केन्सना अर्थशास्त्र तरीके जाणीती बनेली छे। केन्से लखेलू क्रांतिकारी पुस्तक ध जनरल थियरी ऑफ एम्प्लॉयमेंट इंटरेस्ट एंड मनी, जे टूंक में जनरल थियरी ना नाम थी जाणीतू बनेलू छे, जे 1936 में प्रसिद्ध थयेलू। तो आ पुस्तक अपना जे अर्थशास्त्र पिता कहवाय छे एडम स्मिथ, एमणे लखेलू वेल्थ ऑफ नेशन्स, दास कैपिटल जे काल मार्क्से लखेलू छे, एना जेटली जेमणे लोकप्रियता ने ख्याति मेळवी, એમણે આ પુસ્તક જે છે એ આર્થિક વિચારધારાના સાહિત્યમાં એક યુગ વિધાયક પુસ્તક તરીકે ગણાય છે। મિત્રો, કેન્સ એ વિશ્વના મહાન આર્થિક વિચારકોમાંના એક આર્થિક વિચારક ગણાય છે અને 20મી સદીના અર્થશાસ્ત્રીમાં સૌથી વધુ પ્રખ્યાત અર્થશાસ્ત્રી રહ્યા છે। મિત્રો, કેન્સે માત્ર આર્થિક વિચારો, આર્થિક દ્રષ્ટિકોણ, આર્થિક સિદ્ધાંતમાં જ ક્રાંતિ નથી આણી, પણ એમણે વ્યવહારુ આર્થિક નીતિ ઘડવામાં પણ મહત્ત્વનો ફાળો આપ્યો છે। ખાસ કરીને એમણે મૂડીવાદી અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કેટલાક સિદ્ધાંતો રચ્યા છે અને મંદી અને તેની સાથે સંકળાયેલી કેટલીક સમસ્યાઓ એમાંથી કઈ રીતે બહાર આવવું એનો ઉકેલ શોધવામાં કેન્સના આ બધા સિદ્ધાંતો છે એ મહત્ત્વના અને માર્ગદર્શનરૂપ બનેલા છે। મિત્રો, આમ છતાં પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, એમને એક સિક્કાની જેમ બે બાજુઓ હોય, એમ કેન્સ પણ એક પ્રખ્યાત અર્થશાસ્ત્રી, ક્રાંતિકારી અર્થશાસ્ત્રી તરીકે એમના વિચારો, એમના સિદ્ધાંતો એ પણ ઘણા ચર્ચાસ્પદ બન્યા છે। તો આપણે એ હકીકત કેટલાક અભિપ્રાયો દ્વારા સ્પષ્ટ કરીએ। પીસી ન્યુમેન નામના અર્થશાસ્ત્રી પીસી ન્યુમેને પોતાનું પુસ્તક છે ધ ડેવલપમેન્ટ ઓફ ઇકોનોમિક થોટ, એમાં કેન્સ વિશે જણાવે છે કે અર્થશાસ્ત્રીઓનો એક મત એવો છે કે વિચારોની નવીનતા અને લખાણની અસરની દૃષ્ટિએ કેન્સ એ આજ સુધીના 20મી સદીના અર્થશાસ્ત્રીઓમાં સૌથી મહાન છે અને ભાવિ પેઢી પણ એમની એક મહાન અર્થશાસ્ત્રી તરીકે ગણના કરે છે। તો મિત્રો, આજે આપણે આ એના સિદ્ધાંતો ભણીએ છીએ, કેન્સને આપણે આજે યાદ કરીએ છીએ, એ જ એનું મહત્વ પુરવાર કરે છે। કે કુરિયારા પોતાના પુસ્તક મોનેટરી થિયરી એન્ડ પબ્લિક પોલિસી એમાં કેન્સ વિશે લખે છે કે આપણા સમયના આર્થિક પ્રશ્નોનું કેન્સે કરેલું નિદાન અને એ પ્રશ્નો વિશે વિચાર કરવાની એમણે રજૂ કરેલી પદ્ધતિ ઘણી ઉપયોગી પુરવાર થાય એમ છે। અને મિત્રો, મંદીમાંથી અર્થતંત્રને બહાર લાવવા માટે એમની આ વિચારો, સિદ્ધાંતો એ બધું ઉપયોગી થયેલું જ છે। બીજી બાજુએ કેન્સના લખાણો વિશે શંકા ઉઠાવતા વિધાનો પણ આપણને થયેલા જોવા મળે છે। ફ્રેન્ક નિફ ઇકોનોમિક ડોક્ટ્રિનમાં જણાવે છે કે કેન્સે રજૂ કરેલા વિચારો એના પોતાના છે જ નહીં, એમના વિચારો એ જુદા જુદા અર્થશાસ્ત્રીઓના પુસ્તકોમાંથી એમણે લીધેલા છે, માત્ર તેની રજૂઆત કરવાની પદ્ધતિ નવી છે। મિત્રો, શંકા ઉઠાવનારા પણ એમની આ છેલ્લે તો એનું મહત્ત્વ જ પુરવાર કરે છે કે અર્થશાસ્ત્ર એ આપણને બતાવે છે કે અછતની સમસ્યા તો છે જ, સાધનો મર્યાદિત છે, પણ એ મર્યાદિત સાધનો દ્વારા અર્થતંત્રનો વિકાસ, જુદા જુદા ક્ષેત્રોનો વિકાસ આપણે કઈ રીતે કરવો કે જેથી મહત્તમ લાભ મળે, તો કેન્સે વ્યવહારુ નીતિ બતાવીને, નવી પદ્ધતિ, નવો દ્રષ્ટિકોણ બતાવીને દુનિયાને બતાવી દીધું કે મહામંદીમાંથી કઈ રીતે બહાર નીકળી શકાય। તો એવી વ્યવહારુ નીતિ, નવી પદ્ધતિ એમણે આપેલી છે। એ તો કે કુરિહારાએ પણ કહ્યું કે આ રીતે ફ્રેન્ક નિફ એની શંકા કરે છે કે જુદા જુદા અર્થશાસ્ત્રીઓના લખાણોમાંથી એમણે વિચારો લીધા છે, છતાં એની માત્ર રજૂઆત કરવાની પદ્ધતિ નવી છે। મિત્રો, હેનરી હેઝલિટ પણ તેના પુસ્તક ધ ક્રિટિક્સ ઓફ કેન્સિયન ઇકોનોમિક્સમાં લખે છે કે મને કેન્સના લખાણોમાં એક પણ એવો મહત્ત્વનો સિદ્ધાંત જોવા મળ્યો નથી કે જે એનો પોતાનો હોય અને સાચો પણ હોય, એના પુસ્તકમાં જે એનું પોતાનું છે એ સાચું નથી ને સાચું છે એ પોતાનું નથી। આમ કેન્સના વિચારો, એના દૃષ્ટિબિંદુ, એમણે સૂચવેલા નીતિ વિશે સૂચનો એ સંદર્ભમાં
ઘણા મત મતાંતર પ્રવર્તે છે, છતાં મિત્રો આપણે એ હકીકતનો સ્વીકાર કર્યા વગર રહી જ શકતા નથી કે કેન્સનું જનરલ થિયરી એ પ્રશિષ્ટ અને વિચારધારાના જે સિદ્ધાંતો છે એના કરતાં નવા જ પ્રકારનું દ્રષ્ટિબિંદુ આપણી સમક્ષ રજૂ કરે છે. કેન્સનું આ પુસ્તક એ પ્રશિષ્ટ વિચારધારા અને આધુનિક વિચારધારા વચ્ચે સ્પષ્ટ ભેદ રેખા દોરે છે. આર્થિક સાહિત્યમાં આ એક મહત્વનું સીમાચિહ્ન રૂપે એક બાબત ગણાય. આથી તો ડડલી ડિલાર્ડ પોતાનું પુસ્તક છે જેમ ધ ઇકોનોમિક્સ ઓફ જેમ કેન્સમાં જણાવે છે કે કેન્સે રજૂ કરેલા વિચારો ભલે એના પોતાના મૌલિક ન હોય પણ એ વિચારોએ પહોંચવાની અને એ વિચારો રજૂ કરવાની પદ્ધતિ તો એની પોતાની જ છે. મિત્રો, પ્રશિષ્ટ વિચારધારા પ્રમાણે જ્યારે બેકારી એક અપવાદરૂપ બાબત હતી અને મહામંદીની આ સમસ્યાએ એક સામાન્ય ઘટના બનાવી દીધી. પૂર્ણ રોજગારી, પૂર્ણ હરીફાઈ આ બધી ધારણાઓને સખત ફટકો પડ્યો અને પ્રશિષ્ટ વિચારધારામાંથી લોકોનો વિશ્વાસ હતો એ ડગી ગયો. અને આ સમયે કેન્સે પોતાના પુસ્તકમાં મહત્ત્વના સિદ્ધાંતો આપીને અર્થશાસ્ત્રના અભ્યાસમાં મહત્ત્વનું ક્રાંતિકારી પરિવર્તન સર્જ્યું છે. અને એમણે ઘણા બધા સિદ્ધાંતો આપ્યા, અસરકારક માંગનો સિદ્ધાંત, વપરાશ વિધેય, મૂડીની સીમાંત કાર્યક્ષમતા, ગુણકનો ખ્યાલ, રોજગારીના સિદ્ધાંતો, વ્યાજનો રોકડ પસંદગીનો સિદ્ધાંત, ખાતપૂરક બજેટ નીતિ, આમ ઘણા બધા સિદ્ધાંતો એમણે આપેલા છે. અને એમાંથી આપણે આજે એના મહત્ત્વના સિદ્ધાંત અસરકારક માંગના સિદ્ધાંત વિશે સમજીએ. અસરકારક માંગનો સિદ્ધાંત એ કેન્સે આપેલા સિદ્ધાંતોમાં કેન્દ્રવર્તી સ્થાન ધરાવે છે, મહત્ત્વનું પાયાનું સ્થાન ધરાવે છે. અસરકારક માંગના સિદ્ધાંતનું મૂળ એ વસ્તીના સિદ્ધાંતના પુરસ્કર્તા ટીઆર માલ્થસના લખાણોમાં જોવા મળે છે. આમ છતાં અસરકારક માંગના સિદ્ધાંતની વ્યવસ્થિત સ્વરૂપમાં રજૂઆત કરનાર જો કોઈ અર્થશાસ્ત્રી હોય તો એ બ્રિટનના જ્હોન મેનાર્ડ કેન્સ જ છે. કેન્સ અસરકારક માંગના સિદ્ધાંત દ્વારા અર્થતંત્રમાં ઉત્પાદન રોજગારીની સપાટી કેવી રીતે નક્કી થાય છે એ અંગેની તાર્કિક સમજૂતી આપણને પૂરી પાડે છે. ખાસ કરીને મૂડીવાદી અર્થવ્યવસ્થામાં આર્થિક પ્રવૃત્તિની સપાટી કેવી રીતે નક્કી થાય છે એ અંગેની સમજૂતી આપણને અસરકારક માંગના સિદ્ધાંત દ્વારા સમજાવી શકાય છે. તો મિત્રો, આપણે પહેલાં અસરકારક માંગ એટલે શું એ સમજીએ. અસરકારક માંગનો અર્થ આ રીતે આપી શકાય કે અસરકારક માંગ એટલે કોઈ એક વ્યક્તિની માંગ નહીં, અસરકારક માંગ એટલે સમગ્ર સમાજની માંગ, સમગ્ર માંગ, સમગ્ર સમાજની માંગો અને પરિણામે અસરકારક માંગને કુલ માંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને અસરકારક માંગને કુલ માંગમાં વપરાશ માટેની માંગ અને મૂડીરોકાણ માટેની માંગનો પણ સરવાળો એ અસરકારક માંગ કહી શકાય. અને વપરાશ માટેની માંગમાં વપરાશી વસ્તુઓ માટેની માંગનો સમાવેશ થાય, મૂડીરોકાણ માટેની માંગમાં મૂડીગત વસ્તુઓ માટેની માંગનો સમાવેશ થાય છે. એટલે અસરકારક માંગને ફરીથી આપણે આ રીતે રજૂ કરી શકીએ કે અસરકારક માંગ એટલે સમગ્ર સમાજની વપરાશી વસ્તુઓ માટેની માંગ અને મૂડીગત વસ્તુઓ માટેની માંગનો સરવાળો. મિત્રો, 19મી સદી સુધી રાજ્યો પોલીસ રાજ્યો હતા. આપણે જાણીએ છીએ 20મી સદીથી કલ્યાણ રાજ્ય તરીકે સરકારે આમ જનતાના કલ્યાણ માટે મહત્ત્વની કહી શકાય એવી, પાયાની કહી શકાય એવી, જરૂરી કહી શકાય એવી આર્થિક પ્રવૃત્તિઓ હાથ ધરી છે. અને આર્થિક પ્રવૃત્તિ અન્વયે સરકાર પણ કેટલીક વપરાશી વસ્તુઓની, મૂડીગત વસ્તુઓની માંગ કરે છે. એટલે સમગ્ર માંગમાં આપણે સરકાર દ્વારા રજૂ થતી, સરકાર દ્વારા કરવામાં આવતી વપરાશી અને મૂડીગત વસ્તુઓ માટેની માંગ, એની પાછળ કરવામાં આવતા ખર્ચનો પણ સમાવેશ કરવો જોઈએ. એટલે અસરકારક માંગ એટલે સમગ્ર સમાજની, વ્યક્તિઓની અને સરકારની મૂડીગત વસ્તુઓની અને વપરાશી વસ્તુઓની માંગનો સરવાળો કહી શકાય. મિત્રો, માંગને ખરીદ શક્તિ સાથે સંબંધ છે, ખરીદ શક્તિને આવક સાથે સંબંધ છે. હવે જ્યારે આવકમાં વધારો થાય અને ભાવ સપાટી જો સ્થિર રહે તો ખરીદ શક્તિ વધે છે, પરિણામે માંગમાં વધારો થાય છે. આમ છતાં આવકમાં જેટલા પ્રમાણમાં વધારો થાય છે એટલા પ્રમાણમાં માંગમાં વધારો થતો નથી. આવકની જુદી જુદી સપાટીએ માંગનું જુદું જુદું પ્રમાણ જોવા મળે છે.
માંગના જુદા જુદા એવા દરેક પ્રમાણને અસરકારક માંગ કહી શકાય નહીં. માંગના જુદા જુદા દરેક પ્રમાણમાંથી જે માંગના પ્રમાણને સંતોષી શકે એટલો પુરવઠો બજારમાં મળી રહેતો હોય એ માંગના પ્રમાણને જ અસરકારક માંગ કહી શકાય. મિત્રો, આપણે એક ઉદાહરણની મદદથી અસરકારક માંગ એટલે શું એ સમજીએ. એક આવકની જુદી જુદી સપાટીએ અર્થતંત્રમાં કુલ માંગનું જે જુદું જુદું પ્રમાણ છે એ અનુસૂચિમાં બતાવવામાં આવેલું છે. એ પ્રમાણે અનુસૂચિનો જુઓ, અભ્યાસ કરતાં આપણને માલુમ પડે છે કે એક બાજુ કુલ આવક છે અર્થતંત્રની કરોડ રૂપિયામાં, બીજી બાજુ કુલ માંગ છે કરોડ રૂપિયામાં. આપણે એ પણ જોઈ શકીએ છીએ અનુસૂચિમાં કે આવકમાં જેમ જેમ વધારો થાય છે તેમ તેમ માંગમાંય વધારો થાય છે, પણ આવકમાં જેટલો વધારો થાય છે એટલો માંગમાં વધારો થતો નથી. અને અનુસૂચિમાં માંગનું જે આ જુદું જુદું પ્રમાણ આપેલું છે, પરંતુ ધારો કે અર્થતંત્રમાં 94,000 કરોડ રૂપિયાની કુલ પુરવઠો હોય તો આ માંગના અનુસૂચિમાં બતાવેલા જુદા જુદા પ્રમાણમાંથી 94,000 કરોડ રૂપિયાની કિંમતની માંગને જ કુલ માંગ કહી શકાય, અસરકારક માંગ કહી શકાય. એટલે અસરકારક માંગ એ કુલ માંગની એવી સપાટી છે કે જે બજારમાં કુલ પુરવઠા દ્વારા સંતોષી શકાય છે. અસરકારક માંગની જે સપાટીને બજારના કુલ પુરવઠાના પ્રમાણ વડે સંતોષી ન શકાય તેને અસરકારક માંગ કહી શકાય નહીં. અનુસૂચિમાં મિત્રો આપણે જોઈએ તો 1,09,000 કરોડની જે કુલ માંગ છે એને અસરકારક માંગ કહી શકાય નહીં, કારણ કે એટલો પુરવઠો અર્થતંત્રમાં નથી. અને અર્થતંત્રમાં 94,000 કરોડની કિંમતનો પુરવઠો પ્રાપ્ય હોય તો 1,09,000 કરોડની માંગને અસરકારક માંગ કહી શકાય નહીં. તો 94,000 કરોડનો જે પુરવઠો છે એટલી જે 94,000 કરોડની માંગ હોય એને જ અસરકારક માંગ કહી શકાય. અસરકારક માંગ ઉત્પાદન, રોજગારી અને એ બધી સપાટીનું નિર્ધારણ કઈ રીતે કરે છે એ આપણે હવે એક વાત સમજીએ. અસરકારક માંગ એટલે કુલ માંગ. આપણે પહેલાં એ જોઈએ કે અસરકારક માંગ ઉત્પાદન સપાટીનું નિર્ધારણ કઈ